Hello everyone, I welcome to the all of you in my channels. In the today's session, we are going to discuss to the third lecture on migration in birds. In this lecture, we will study wayfinding or navigation. બર્ડ છે તે માઇગ્રેશન કરે છે, પરંતુ કયા વેમાં કરે છે, તો કે પોતાનો વે કેવી રીતના ફાઇન્ડ કરે છે એ આપણે સ્ટડી કરવાનું છે આ લેક્ચરની અંદર. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ અ નેવિગેશન, મીન્સ વે ફાઇન્ડિંગ ઇઝ ઓલ્સો નોન એઝ અ નેવિગેશન. But in first lecture we have already studied in a definition of migration and types of migration. They have a total 6 types like longitudinal, latitudinal. You have already know. Longitudinal migration આપણે કોને કહીએ છીએ? તો કે the bird is migrate north to south, north to south, તો કે south to north. આ ટાઈપ શું માઇગ્રેશન કરતા તે આપણે એને શું કહીએ છીએ? લેટિટ્યુડિનલ માઇગ્રેશન કહેવામાં આવે છે. લોન્જિટ્યુડિનલ માઇગ્રેશન કોને કહે છે? તો કે બર્ડ ઇઝ માઇગ્રેટ ટુ ઈસ્ટ ટુ વેસ્ટ, તો કે વેસ્ટ ટુ ઈસ્ટ. ઈસ્ટથી વેસ્ટ તરફ માઇગ્રેશન કરતા હોય તો કે વેસ્ટ ટુ ઈસ્ટ માઇગ્રેશન કરે તો આપણે એને શું કહે છે? લોન્જિટ્યુડિનલ માઇગ્રેશન કહે છે. નેક્સ્ટ માઇગ્રેશન કહે તો અલ્ટિટ્યુડિનલ. કેવું હતું? તો કે માઉન્ટિંગ રિજનની અંદર, મીન્સ કે માઉન્ટિંગ રિજનથી ક્યાં? તો કે નિયર ટુ ધ અર્થ સુધી જે માઇગ્રેશન કરે છે એને આપણે શું કહે છે? તો કે અલ્ટિટ્યુડિનલ માઇગ્રેશન. નેક્સ્ટ માઇગ્રેશનની વાત કરીએ તો પાર્શિયલ માઇગ્રેશન. નેક્સ્ટ કહીએ તો શું જોવા મળે છે? સિઝનલ માઇગ્રેશન. ઓકે, મીન્સ કે ડિફરન્ટ સિઝનની અંદર તે માઇગ્રેશન કરતા જોવા મળે છે. આવી રીતના આપણે ડિફરન્ટ ટાઈપ્સ તેને સ્ટડી કરેલા હતા. ઇન ધ પ્રીવિયસ ઇન ધ સેકન્ડ લેક્ચર્સની વાત કરીએ તો કે સેકન્ડ લેક્ચરની આપણે શું કર્યું? તો વી હેવ ઓલરેડી સ્ટડી મોડ ઓફ ફ્લાઇટ. કેવી રીતના તે ફ્લાઇટ કરે છે તે આપણે સ્ટડી કરીએ. મીન્સ કે ફ્લાઇટની અંદર ક્યારે તે ફ્લાઇટ કરતા જોવા મળે છે? તો કે નોક્ચરલ છે તો કે ડાયરનલ, દિવસ દરમિયાન ફ્લાઇટ કરતા હોય છે. સમ બર્ડ છે તે નોક્ચરલ કે નાઇટ દરમિયાન તે ફ્લાઇટ કરતા જોવા મળે છે. મોસ્ટલી બર્ડ ફ્લાઇટ ક્યારે કરે છે? તો કે ડ્યુરિંગ નાઇટ દરમિયાન તે ફ્લાઇટ કરતા હોય છે. પછી નેક્સ્ટ આપણે વાત કરી હતી શું? તો કે સ્પીડ, કેટલી સ્પીડમાં તે માઇગ્રેશન કરતા જોવા મળે છે. પછી તે રેગ્યુલરલી માઇગ્રેશન કરે છે કે નહીં. પછી રૂટ ઓફ માઇગ્રેશન, કયા રૂટમાં તે માઇગ્રેશન કરતા જોવા મળે છે. પછી ડ્યુરેશન, કેટલો ટાઈમિંગ્સ આપણે નોટ કરેલો હતો ને કેટલા કિલોમીટર્સ, એક કલાકમાં કેટલા કિલોમીટર, ડિફરન્ટ વર્ડની એવરેજ છે તો ડિફરન્ટ જોવા મળતી, એટલે કેટલા ટાઈમિંગની અંદર તે માઇગ્રેશન કરતા જોવા. આ બધું આપણે કેની અંદર સ્ટડી કરેલું? તો કે સેકન્ડ લેક્ચરની અંદર. હવે આપણે થર્ડ લેક્ચરમાં શું સ્ટડી કરવાનું છે? તો કે બર્ડ છે તે માઇગ્રેશન કરે છે, આપણને ખબર પડી ગઈ. કેવી રીતના માઇગ્રેશન કરે છે તે આપણે સ્ટડી કરવાનું છે. મીન્સ કે માઇગ્રેશન દરમિયાન કયો વે ફાઇન્ડિંગ કરે છે, કેવી રીતના તે વે ફાઇન્ડિંગ કરે છે એ આપણે સ્ટડી કરશું ઇન ધીસ લેક્ચર્સ. નાવ વી વિલ એક્સપ્લેન ધ એસ્પેક્ટ of migration eliciting the greatest word is how to bird navigation or find their way. આપણને એક મોસ્ટલી ક્વેશ્ચન થતો હોય છે કે આ બધું 2 લેક્ચર્સ ભણ્યા એમાં કે આપણે ચલો એમાં સ્ટડી કરી લીધું કે માઇગ્રેશન કરે છે, ઓકે બટ હાઉ ડુ બર્ડ નેવિગેશન ઓર ફાઇન્ડ ધેર વે, પોતાનો વે કેવી રીતના તે ગોતે છે એ આપણે સ્ટડી કરવાનું છે. The various explanations or theories of navigation have been given for what determine the direction and course of migration. એના માટે ડિફરન્ટ એક્સપેરિમેન્ટ્સ અને ડિફરન્ટ થિયરીઝ છે તે ડિટરમાઇન હતી, તો કે ડિસ્કશન કરવામાં આવેલી છે કે કયા ડાયરેક્શનમાં માઇગ્રેશન જોવા મળે છે અને માઇગ્રેશન ઓફ ધ કોર્સિસ છે તે. તો નાવ વી વિલ સ્ટડી ટુ સમ થિયરીઝ લાઇક વિઝ્યુઅલ લેન્ડમાર્ક્સ, નેક્સ્ટ ઇઝ એક્સપિરિયન્સ, નેક્સ્ટ ઇઝ ટેલ્યુરિક કરન્ટ્સ, નેક્સ્ટ ઇઝ હોમિંગ ઇન્સ્ટિંક્ટ્સ, નેક્સ્ટ ઇઝ અર્થ મેગ્નેટિક ફિલ્ડ એન્ડ લાસ્ટ ઇઝ celestial bodies. Now we will study to the first one is a visual landmarks. મીન્સ કે લેન્ડમાર્કને તે કેવી રીતના ફોલો કરે છે અને પોતાનો વે છે તે ડિફાઇન કરતા હોય છે. તો now we will explain the sense of direction has been attributed to obvious topographical features or landmark such as great river, river valley, coastal line, chain of oceanic islands, mountain range, etc. મીન્સ કે તે કે ડિફરન્ટ લેન્ડમાર્ક છે તેનો યુઝ કરે છે પોતાનો વે ડિફાઇન કરવા માટે, કે સેન્સ ઓફ ધ ડાયરેક્શન માટે. લાઈક કયા ટોપિકલ ફીચર્સનો યુઝ કરે છે? તો કે ગ્રેટ રિવર્સ, એક લાંબી અથવા કે મોટી નદી હોય છે તે, રિવર વેલીનો પણ યુઝ કરે છે. પછી નેક્સ્ટ કોસ્ટ લાઇન્સ, મીન્સ કે આખી કિનારાની લાઇન્સ છે, કોસ્ટ લાઇન છે ને આપણે
પણ યુઝ કરે છે. પછી ચેઇન ઓફ ઓશેનિક આઇલેન્ડ્સની જે ચેઇન જોવા મળતી હોય એને ફોલો કરતા હતા. તો કે માઉન્ટેન રેન્જ, માઉન્ટની આખી રેન્જને તે ફોલો કરતા જોવા મળે છે. નેક્સ્ટ, બટ અ વાસ્ટ મેજોરિટી ઓફ બર્ડ માઇગ્રેટ એટ નાઇટ વેન they cannot easily make use of landmarks. બટ મોસ્ટલી બર્ડ છે તે કેવા હોય છે તો કે ડ્યુરિંગ નાઇટ દરમિયાન તે માઇગ્રેશન કરતા જોવા મળે છે. આ ટાઈપ્સના બર્ડ જેને આપણે શું કહીએ છીએ તો કે નોક્ચરલ માઇગ્રન્ટ બર્ડ. જો દિવસ દરમિયાન તે માઇગ્રેશન કરતા હોય તો આપણે એને શું કહીએ છીએ તો કે ડાયયુરિનલ માઇગ્રન્ટ્સ બર્ડ્સ. પરંતુ નાઇટ દરમિયાન જે માઇગ્રેશન કરતા હોય તો એને આપણે શું કહીએ છીએ તો કે નોક્ચરલ માઇગ્રન્ટ બર્ડ્સ. જે નોક્ચરલ માઇગ્રેટન્ટ બર્ડ્સ છે તે લેન્ડમાર્કનો ઇઝીલી યુઝ કરી શકતા નથી, કારણ કે દિવસ દરમિયાન તે ઇઝીલી વિઝ્યુલાઇઝ કરી શકે છે કોઈ પણ લેન્ડમાર્ક છે તેને. એટલે તે જે દિવસ દરમિયાન બર્ડ છે તે માઇગ્રેશન કરતા હશે તે વિઝ્યુઅલ લેન્ડમાર્ક છે તેનો ઇઝીલી યુઝ કરતા હોય છે. બટ નાઇટ દરમિયાન જે બર્ડ્સ માઇગ્રેશન કરતા છે તેના માટે કોઈ લેન્ડમાર્ક યુઝફુલ થતી નથી. Moreover, for bird crossing great stretches of seas, there are no sea mark for them to follow. પછી નેક્સ્ટ વાત કરીએ તો તે સી સ્ક્રેચીસ છે તેને પણ ફોલો કરતા જોવા મળે છે, પરંતુ એની અંદર તેને કોઈ સી માર્ક્સ જોવા મળતો નથી. તેથી તે એને પણ ઇઝીલી ફોલો કરીને તે માઇગ્રેશન કરી શકતા નથી. Now we will study next is a experience. We will explain a few naturalists have suggested કે the bird learn by experience. ઘણા બધા તો કે ફ્યુ નેચરાલિસ્ટ છે તેણે એવું ડિસ્ક્રાઇબ કરેલું હતું કે સજેસ્ટ કરેલું છે તો કે બર્ડ લર્ન બાય એક્સપિરિયન્સ. પોતાનો એક્સપિરિયન્સ છે તે શીખે છે, એના ઉપરથી પણ તે માઇગ્રેશન કરતા જોવા મળે છે. તો સમ ઓલ્ડર મેમ્બર્સ benefiting by a traditional following a path in past several years become leader to guide the youngest generation. સમ ઓલ્ડર મેમ્બર જે ઓલ સ્ટેજના મેમ્બર્સ છે તે પોતાનો એક્સપિરિયન્સ છે તે શેર કરે છે. કોને તો કે પોતાની યંગેસ્ટ જનરેશન છે, મીન્સ કે એના યંગેસ્ટ જનરેશનને છે તે પોતાના એક્સપિરિયન્સને ગાઈડ કરે છે. અને તે જે પાથ છે તે ફોલો કરતા હોય એ જ પાથ છે ફોલો કરવાનું કોને કહે છે તો પોતાની યંગેસ્ટ જનરેશનના જે બર્ડ છે તેને ફોલો કરે છે અને બીકમ અ લીડર્સ, એ પાથના તે લીડર્સ બનાવે છે. ઓકે. However, birds certainly do not learn their route from elder, as some of them do not fly in flocks at all. However, birds certainly do not learn their routes from elders. ઘણી વખત તે પોતાના ઓઇલ સ્ટેજના મેમ્બર છે તેના પાથ અથવા કે રૂટને લર્ન ના કરતા હોય તો તે શું કરે છે તો કે તે પોતે સમ ઓફ ધેમ ડુ નોટ ફ્લાય, પોતે ગ્રુપની અંદર બધા બર્ડ છે તે પોતે ગ્રુપની અંદર ફ્લાય કરતા નથી, કારણ કે બધા અનનોન છે, કોઈ એ પાથ જોયેલો નથી, કોઈ પણ હતું કે વે ડિફાઇન કરેલો નથી. એટલે તે જો પોતાના એલ્ડર મેમ્બર્સના ગાઈડલાઇન ન લે તો પોતે ઇન્ડિવિજ્યુઅલી ફ્લાઇંગ કરતા જોવા મળે છે, મીન્સ કે તે ગ્રુપની અંદર ફ્લાઇંગ કરતા નથી. In many cases, young birds make their first journey independently without the guidance of the adult parents. કોઈ પણ યંગ બર્ડ છે તે પોતાની ફર્સ્ટ જર્ની સૌથી પહેલાં ઇન્ડિપેન્ડન્ટલી છે તે પાસ આઉટ તો કે ટ્રાવેલિંગ કરતા જોવા મળે છે વિધાઉટ યોર પેરેન્ટ્સ ગાઈડન્સ, પોતાના પેરેન્ટ્સ ગાઈડન્સ વગર. પછી તો તે અધર્સ બર્ડ છે તેને પણ ઇન્ક્લુડ કરી શકે છે, પણ તો ફર્સ્ટલી તે ઇન્ડિવિજ્યુઅલી પોતાની ફર્સ્ટ જર્ની છે તે પાસ આઉટ કરે છે. They are evidently guided by instinct impressed on their nervous system in some way through countless generations. હવે આપણે એવું કીધું કે બર્ડ્સ છે પોતાની ફર્સ્ટ જર્ની છે ઇન્ડિવિજ્યુઅલી પાસ આઉટ કરે છે, તો કેવી રીતના તો કે તે ઇન્સ્ટિંક્ટ ઇમ્પ્રેસ્ડ ઓન ધેર નર્વસ સિસ્ટમ, તેની નર્વસ સિસ્ટમ છે તે એને પ્રેરણા આપે છે કે તું આ ડાયરેક્શનની અંદર માઇગ્રેશન કરે, ને આ ટાઈપ્સ તે પોતાની ફર્સ્ટ જર્ની છે તે કમ્પ્લીટ કરે છે. Now we will study to third is known as a Telluric currents. Other has suggest the action of Telluric currents, મીન્સ કે પોતાના ગૌણ કરન્ટ્સ, આજુબાજુના જે કરન્ટ્સ જોવા મળતા હોય એને સજેસ્ટ કરે છે. તો સર્ટેનલી ધ એર કરન્ટ્સ વિચ વુડ લીડ ધ બર્ડ સ્ટ્રેટ ટુ ધેર ડેસ્ટિનેશન મસ્ટ બી વેરી ઓબ્લિંગિંગ એન્ડ હાઈલી ઇન્જિનિયસ. સર્ટેનલી એર કરન્ટ્સ મીન્સ કે જે એર કરન્ટ્સ જોવા મળે છે તો તેને પણ સ્ટ્રેટ ડાયરેક્શનની અંદર તે પોતે એકદમ ફોલો કરતા બર્ડ્સ જોવા મળે છે. ઇટ ઇઝ અ ઓબ્લિંગલી એન્ડ હાઈલી ઇન્જિનિયસ, તે પોતે એકદમ ઓબ્લિંગલી જોવા મળે છે તો કે હાઈલી ઇન્જિનિયસ હોય છે. નેક્સ્ટ વી વિલ સ્ટડી ટુ ધ ફોર્થ, ઇટ ઇઝ નોન એઝ અ હોમિંગ ઇન્સ્ટિંક્ટ્સ. સમ હેવ સ્પોકન ઓફ અ હોમિંગ ઇન્સ્ટિંક્ટ.
ઘણા બધા એને શું કહે છે, હોમિંગ ઇસ્ટિંગ એવું નામ આપેલું છે. ઇન ધીસ ધ ઇનેબલિંગ ધ બર્ડ્સ ટુ રિટર્ન ટુ અ ગોલ એઝ ઇન ધ કેસ ઓફ આર્ટ બીઝ એન્ડ કેરિયર પિજન. બર્ડ છે પોતાનો રિટર્ન ગોલ્સ છે તે કમ્પ્લીટ કરે છે. તો કેવી રીતના કમ્પ્લીટ કરતા જોવા મળે તો કે એઝ તે યુઝ બાય ધ આર્મ્સ બીઝ એન્ડ કેરિયર પિજન કહેતું હતું કે કેરિયર પિજન દ્વારા તે પોતાનો રિટર્ન કોલ છે તે કમ્પ્લીટ કરતા જોવા મળશે. બટ હોમિંગ એક્સપેરિમેન્ટ્સ વિચ કેરિયર પિજન હેવ પ્રૂવડ ધ ઇમ્પોર્ટન્સ ઓફ વિઝન ઇન નેવિગેશન. પરંતુ હોમિંગ ઇન્સ્ટિટ્યૂટમાં શું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તો કેરિયર પિજન છે તે, કારણ કે તે એક પિજન દ્વારા તે પોતે રિટર્ન ગોલ છે તે કમ્પ્લીટ કરતા હોય છે. એટલે ઇટ ઇઝ અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોણ છે તો કેરિયર પિજન છે. અને કેરિયર પિજન દ્વારા તે પોતાનું નેવિગેશન છે તે વિઝ્યુલાઇઝ કરતા જોવા મળે છે. નેક્સ્ટ વી વિલ સ્ટડી ટુ ધ ઇટ ઇઝ નોન એઝ ધ અર્થ મેગ્નેટિક ફિલ્ડ. Now we will explain some workers such as von Middendorf and Herniel Iveglev evidence the ideas that birds navigate through response to the Earth's magnetic field and their inner ear react to the mechanical Coriolis effect produced by the rotation of the Earth. ઘણા બધા વર્કર્સ તો કે સાયન્ટિસ્ટ છે લાઈક કહે તો વોન મિડેરોફ એન્ડ હેર્નિયલ યાગ્લેવડ, એણે એવા એવિડન્સ આપ્યા છે કે બર્ડ છે તે પોતાનો વે ફાઇન્ડ કરે છે. એના માટે રિસ્પોન્સિબલ કોણ છે તો કે અર્થ મેગ્નેટિક ફિલ્ડ છે તે. ઘણી વખત એ પણ રિસ્પોન્સિબલ જોવા મળે છે. અને બીજું કોણ રિસ્પોન્સિબલ છે તો કે તેના ઇનર ઇયરની અંદર મિકેનિકલ રિએક્શન જોવા મળે. એને આપણે શું કહે છે તે કોરિયોલિસ ઇફેક્ટ, મીન્સ કે તે ઇઝીલી પોતાનો વે છે તે સાઉન્ડિંગ અથવા તો કે લિસનિંગ કરી શકે છે, જેના લીધે તે એ ડાયરેક્શનની અંદર માઇગ્રેશન કરે અને પ્રોડ્યુસ ધ રોટેશન ઓફ ધ અર્થ, અને અર્થની ફરતે તે રોટેશન ઇઝીલી કરી શકે છે. બટ ધેર ઇઝ નો રિલેબલ એવિડન્સ ઓફ અ મેગ્નેટિક ઓર એની અધર હિસ્ટોરિક ડાયરેક્શન સેન્સ ઇન બર્ડ. પરંતુ આ જે મેગ્નેટિક ફિલ્ડ છે તે વિશ્વસનીય રિલેબલ નથી, કારણ કે તે મેગ્નેટિક ફિલ્ડ ઓલ ઓવર અર્થની અંદર જોવા મળે છે. એટલે એને પર્ટિક્યુલર જે ડાયરેક્શનમાં જવું છે તો કે જે વેમાં જવું છે તે જ ડાયરેક્શનમાં તે જઈ શકતું નથી. એટલે નો રિલેબલ્સ, તે વિશ્વાસની એવિડન્સ નથી. કયો તો કે મેગ્નેટિક વાળું ને એની અધર હિસ્ટોરિક ડાયરેક્શન સાયન્સ ઇન બર્ડ, તે બીજા ડાયરેક્શનની અંદર પણ તે મૂવ પણ કરી શકે છે. નાવ વી વિલ સ્ટડી ટુ લાસ્ટ સ્ટેપ્સ. ઇટ ઇઝ નોન એઝ celestial bodies. The late Gustav Karmers had a German ornithologist claimed in 1949 that the birds which travel by day use the sun as compass for orientation. ગસ્ટવ કાર્મર્સ નામના સાયન્ટિસ્ટ જે કયાના છે તો કે જર્મનીના હતા અને એક ઓર્નિથોલોજીસ્ટ છે. ઓર્નિથોલોજીસ્ટ મીન્સ કે ઓર્નિથોલોજીસ્ટ કોને કહે છે તો કે હી સ્ટડી ઇન ધ ઓન ધ બર્ડ્સ ઉપર જે સ્ટડી કરતા હોય ને આપણે શું કહે છે તો કે ઓર્નિથોલોજીસ્ટ. અને ક્યારે એણે આ બધું ડિસ્ક્રાઇબ કર્યું તો કે 1949ની અંદર એણે શું ડિસ્ક્રાઇબ કર્યું કે ડ્યુરિંગ ડે, દિવસ દરમિયાન જે બર્ડ માઇગ્રેશન કરતા જોવા મળે છે તે કેવી રીતના પોતાનો વે છે તે ડિફાઇન કરે છે. તે તો કે તે પોતે સનનો યુઝ કરીને, મીન્સ કે સૂર્યનો યુઝ કરીને પોતાનો થ્રુ ટ્રાવેલિંગ કરતા જોવા મળે છે. એક્સપેરિમેન્ટિંગ વિથ સ્ટાર્લિંગ બર્ડ્સ છે એની ઉપર એણે એક્સપેરિમેન્ટ કરેલો હતો. ઇન ક્લોઝ કેજીસ હી ઓલ્સો મેડ ધ sensational discovery that bird even possess an internal time sense or time clock with which they make necessary adjustment in their courses according to the changes in the angle or position of the sun as the day progress. ઓકે, એણે એક એક્સપેરિમેન્ટ કરેલો છે. અહીંયા એ ફિગર આપણે જોઈએ છીએ તો કે સનલાઇટ, ફર્સ્ટ ઓફ ઓલ બર્ડ છે તેને કેજીસમાં ક્લોઝ કરવામાં આવેલું હોય, પછી શું થાય છે તો કે એને એક સેન્સેબલ ડિસ્કવર કરેલું. એટલે મીન્સ એના અંદર શું કીધું તો એણે કે ટાઈમ ક્લોક અથવા તો કે ઇન્ટરનલ ટાઈમ સેન્સ છે તે એક ફિક્સ કર્યું. એમાં તે શું કરેલું કે જે ડાયરેક્શન ઇન ધીસ ફિગર્સની અંદર જે ડાયરેક્શનની અંદર સનલાઇટ્સ આવતી હોય છે તો કેજીસની અંદર બર્ડ જે છે તે શું કરે છે તો કે એની ઓપોઝિટ ડાયરેક્શનની અંદર તે માઇગ્રેશન કરતા જોવા મળે છે. અને તે મીન્સ કે તે પોતાની સનલાઇટ્સને આધારે તે શું કરે છે પોતાની ડાયરેક્શન છે તો કે પોઝિશન છે તે ચેન્જ કરતા જોવા મળે છે. એટલે આવી રીતના પોતે બર્ડ છે તે સનલાઇટને આધારે પોતાનો એંગલ છે તે ફિક્સ કરે છે તો કે ચેન્જીસ કરીને પોતે તે ડાયરેક્શનની અંદર માઇગ્રેશન કરતા જોવા મળે છે. ઓકે, નેક્સ્ટ ઇઝ he proved this by alternating the direction of light by using mirror to give a flash apparent direction of the sun. હવે એણે શું કીધું
તો કે સનલાઇટ તો આવતી હતી, પરંતુ એની સામેની ડાયરેક્શનની અંદર શું મૂકેલું, તો કે મિરર. ઇન ધીસ ફિગર્સ વી વિલ એક્સપ્લેન સેકન્ડ ફિગર. ઓકે, અહીંયાથી જે શું આવે છે કે સનલાઇટ એન્ટર ઇન ટુ ધ કેસ, પછી આ સાઈડ એને શું મૂકેલું છે, તો કે મિરર. તો શું થાય છે, તો કે બર્ડ છે તે પોતે મિરર મૂકેલો છે એ ડાયરેક્શનમાં પણ તે માઇગ્રેશન નથી કરતું, સનલાઇટ છે એ ડાયરેક્શનમાં પણ માઇગ્રેશન નથી કરતું, તે ઓપોસાઇડ જે ડાયરેક્શન છે એ ડાયરેક્શનની અંદર તે માઇગ્રેશન કરતા જોવા મળે છે. ઓકે, શું કામ એ, કારણ કે સનલાઇટ જેવી કેજની અંદર એન્ટર થશે એટલે એ શું થશે, તો કે એ લાઇટ છે તે મિરર ઉપર પડશે એટલે તે રિફ્લેક્ટ કરશે, અને તે શું કરશે, તો કે રિફ્લેક્શનના જે રેઝ હોય એ ડાયરેક્શનની અંદર તે માઇગ્રેશન કરતા બર્ડ છે તે જોવા મળે છે. ઓકે, એટલે આવી રીતના તે પોતાનો વે છે તે ડિફાઇન કરતા. ઇન પ્રીવિયસ ફિગર્સની અંદર જોઈએ તો શું છે, તો કે ત્યાં મિરર છે તે એબસન્ટ છે, ત્યાં મિરર નથી, એટલે તે શું કરે છે, તો કે જે ડાયરેક્શનથી સનલાઇટ્સ આવતી હોય એની સાથે તે શું એક પોતાનો એંગલ્સ ચેન્જીસ કરી, તો કે પોઝિશન ચેન્જીસ કરીને એને ઓપોઝિટ ડાયરેક્શનની અંદર તે માઇગ્રેશન કરતા જોવા મળે છે. ઓકે, નેક્સ્ટ, the instinct has to be inherited because young birds that have never migrated before make similar navigational orientation to sun when traveling independent of their parents. આવી રીતના જે યંગર બર્ડ છે તે પોતાના પેરેન્ટ્સ વગર, મીન્સ કે ઇન્ડિપેન્ડન્ટલી પણ પોતે માઇગ્રેશન કરી શકે. કેવી રીતના, તો કે સનને પોતે કમ્પોઝ કરીને સનને તે પોતે માઇગ્રેશન કરી શકે છે. ઓકે, next, another young German Franz Sauer, who experimented with night flying old world warbler, made the astounding discovery that the nocturnal migrator navigate by the constellation of the stars. આપણે પ્રીવિયસ સાયન્ટિસ્ટ જે શું કીધું, તો કે એણે દિવસ દરમિયાન જે બર્ડ્સ માઇગ્રેશન કરતા હતા એનો વે ડિફાઇન કરેલો. હવે અહીંયા જે સાયન્ટિસ્ટ છે એનું નામ શું છે, તો કે ફ્રેન્ચ વોર. ક્યાંના હતો, તો કે જર્મન એક યંગેસ્ટ હતા, અને એણે એક્સપિરિયન્સ કેની ઉપર કરેલો, તો કે નાઇટ માઇગ્રેટન બર્ડ્સ. નાઇટ દરમિયાન જે બર્ડ માઇગ્રેશન કરે છે એની ઉપર, કયા બર્ડ્સ પર, તો કે વાર્બલર્સ. 1 માર્ક્સ એમસીક્યુમાં પૂછાઈ શકે. ઓકે ને, તો કે વાર્બલર્સ છે તેની ઉપર તેને એક્સપેરિમેન્ટ કરેલો છે. હવે ઇન ધીસ ફિગર્સ, ઓકે, તો એમાં શું જોવા મળે છે, તો કે બર્ડ છે તે નાઇટ દરમિયાન કેવી રીતના માઇગ્રેશન કરે છે. તો તે દિવસ દરમિયાન માઇગ્રેશન કરે તો કોનો યુઝ કરે છે, તો કે સનનો યુઝ કરે છે. તો જ્યારે બર્ડ છે તે નાઇટ દરમિયાન માઇગ્રેશન કરે તો કોનો યુઝ કરે છે, સ્ટાર અથવા તો કોન્સ્ટેલેશન ઓફ ધ સ્ટાર, તારામંડળનો તે યુઝ આખો કરે છે. ઓકે, તો હિયર્સ ફિગર નાવ વી વિલ એક્સપ્લેન. તારામંડળની અંદર આપણે જોઈએ તો ફર્સ્ટ ફિગર પ્લેટિનિયમ્સની અંદર. ઓકે, however, the conclusion that the birds oriented by the sun during the daytime by the start at night in the subject to the grave doubts. નાઇટ દરમિયાન અને દિવસ દરમિયાન જે માઇગ્રેશન જોવા મળે છે એની પર થોડોક ડાઉટ જોવા મળે છે. ફિગરને એક્સપ્લેન કરીએ તો ફર્સ્ટ ફિગર પ્લેટિનિયમ જો બર્ડ્સ છે આ ડાયરેક્શનની અંદર માઇગ્રેશન કરતા જોવા મળે છે પ્લેટિનિયમ, પછી નોર્થ. નેક્સ્ટ ફિગરની અંદર જોઈએ અને લાસ્ટ ફિગર્સ ઇન્ડિકેટ્સ. ઓકે, નાવ વી વિલ ડિસ્કસ ધ એડવાન્ટેજ ઓફ માઇગ્રેશન. એનો માઇગ્રેશનનો એડવાન્ટેજ શું છે તે આપણે કીધું હતું, કે તેનું ઇમ્પોર્ટન્સ શું છે તે આપણે સ્ટડી કરવાનું છે. કે ધ પર્પઝ ઓર ગ્રોસ એડવાન્ટેજ ઓફ માઇગ્રેશન આર ઓબ્વિયસ એન્ડ લોજિકલ્સ. બહુ લાર્જ એડવાન્ટેજ જોવા મળે છે બર્ડ્સને. તો ધેન માઇગ્રેશન હેલ્પ બર્ડ એવોઇડ હર્શ ક્લાઇમેટ એક્સ્ટ્રીમ. એકદમ કઠોર, એટલે કે શું કહેવાય, બહુ પોતે સર્વાઈવ ના કરી સેવાય એટમોસ્ફિયરમાં જો તે પ્રેઝન્ટ હોય તો માઇગ્રેશન દ્વારા તે એટમોસ્ફિયરથી પ્રોટેક્શન મેળવી શકે છે. નેક્સ્ટ ઇઝી શું છે, તો કે માઇગ્રેશન ફ્રોમ હાયર અલ્ટિટ્યુડ એન્ડ લેટિટ્યુડિનલ breeding area in the north during winter afford protection from cold and stormy weather, shorter day available for searching food and scratching of food. બીજું આપણે કહીએ તો શું કરે છે, તો કે માઇગ્રેશન ફ્રોમ અલ્ટિટ્યુડિનલ એન્ડ લેટિટ્યુડિનલ. અલ્ટિટ્યુડિનલ કહીએ તો કે માઉન્ટ રિજનમાંથી ક્યાં આવે છે, તો કે નિયર ટુ ધ અર્થ. આ ટાઈપ્સનું માઇગ્રેશન કરતા જોવા મળે છે. અને લેટિટ્યુડિનલની વાત કરીએ તો શું છે, તો કે સાઉથ ટુ નોર્થ, કે નોર્થ ટુ સાઉથની અંદર માઇગ્રેશન જોવા મળે છે તે ડ્યુરિંગ વિન્ટર્સ. ઓકે, ને એફર્ડ પ્રોટેક્શન ફ્રોમ કોલ્ડ, મીન્સ કે વિન્ટરની દરમિયાન આ માઇગ્રેશન કરે છે જેથી તેને કોલ્ડ, એટલે કે કોલ્ડ એટમોસ્ફિયર સામે તે ઇઝીલી પ્રોટેક્શન મેળવી શકે. અધર તો કે વાર્મ એટમોસ્ફિયર સાથે તે ઇઝીલી પ્રોટેક્શન મેળવી શકે. પછી શોર્ટર ડેઝ અવેલેબલ. પછી તેને બીજું શું બેનિફિટ છે, તો કે એને ઇઝીલી અવેલેબલ ફૂડ છે તેને ઇઝીલી અવેલેબલ થઈ શકે. એન્ડ સ્ક્રેચિંગ ઓફ ધ ફૂડ, અને સફિશિયન્ટ અમાઉન્ટની અંદર, મીન્સ કે પોતાના ફૂડ અમાઉન્ટ છે તે ડિક્રીઝ ના થાય, સફિશિયન્ટ અમાઉન્ટની અંદર ફૂડ છે તે મેળવી શકે. એ એનો એક એડવાન્ટેજ છે. ધ માઇગ્રન્ટ ગેટ મોર ફૂડ એન્ડ બેટર કન્ડિશન ઇન ધેર વિન્ટર ક્વાર્ટર ઇન ટેમ્પરેચર ઓર ટ્રોપિકલ રિજન ધેન they would stay at home.
આપણે કીધું એમ હોય કે વિન્ટર સિઝનની અંદર તે માઇગ્રેશન કરતા જોવા મળે છે. શું કામ? તો કે કોલ્ડ એટમોસ્ફિયર છે તેનાથી ઇઝીલી, તો કે વાર્મ એટમોસ્ફિયર જેનાથી ઇઝીલી પ્રોટેક્શન મેળવી શકે, પછી તે ઇઝીલી ફૂડ મેળવી શકે અને બેટર કન્ડિશન છે તે મેળવી શકે અને ઇઝીલી તે સર્વાઈવ કરી શકે, એટલે તે માઇગ્રેશન કરે છે. ઓકે, નેક્સ્ટ, Wears a return in summer to the breeding area in north once again provided suitable and unconstrained nesting ground, abundance of food with minimum effort and long hours of the daylight for searching food at a time when their population is increasing greatly. રિટર્ન ઇન સમરની અંદર પાછા તે આવી જાય છે એના બ્રીડિંગ એરિયાની અંદર, તો કે નોર્થની અંદર, અને તે શું કરે છે ત્યાં ઇટ ઇઝ મીટ ઇઝીલી મીટ ફૂડ, લાર્જ અમાઉન્ટ ઓફ ફૂડ. ઓકે, અને પ્રોવાઈડ અ સુટેબલ કન્ડિશન, અને સુટેબલ કન્ડિશન પ્રોવાઈડ થાય છે, અને ધે મીટ ફૂડ ઇઝીલી ઇન અ મિનિમમ એફર્ટ્સ, ઓછામાં ઓછો પ્રયત્ન કરીને પોતે ઇઝીલી ફૂડ છે તે મેળવી શકે છે. અને લોંગ અવર્સ ઓફ ધ ડે લાઇટ્સ, એટલે તે ઇન સમરની અંદર ડે છે તે લોંગ જોવા મળતો હોય, જેના લીધે લાંબો ટાઈમ સુધી ડે લાઇટ મળી રહે છે, જેનાથી તે પોતાનું ફૂડ છે તે ઇઝીલી સર્ચિંગ કરી શકે છે અને ઇઝીલી મેળવી શકે છે, અને આવી રીતના પોતાનું પોપ્યુલેશન પણ ઇન્ક્રીઝ કરી શકે છે. Thus, birds migrate in order to utilize the food supply of both the hemisphere and exploit new area for nesting purpose till conditions become emplacement for them. બર્ડ છે તે માઇગ્રેશન કરે છે, એટલે ફોર એક્ઝામ્પલ કે તે બીજા એરિયાની જાય છે, ત્યાં તે ફૂડ મેળવે છે, અને પાછા તે રિટર્ન ક્યાં આવે છે, તો કે માઇગ્રેશન પોતે કરીને પોતા રિટર્ન હોમ ઉપર આવે છે. તે જે ત્યાં ફૂડ લીધું હોય તે ફૂડ છે તે અહીંયા પણ એક્સપ્લોઇટ કરી શકે છે, એટલે મીન્સ કે કરે છે, અને તે એરિયાની અંદર મીન્સ કે પોતાના હોમ એરિયાની અંદર પણ ન્યૂ વેરાયટીઝ છે તે ડેવલપ કરી શકે છે, અને પોતાનો નેસ્ટ છે તે ઇઝીલી બનાવી શકે છે, જેથી તે એરિયાની અંદર ઇઝીલી સર્વાઈવ કરી શકતા એવું જ તે આ એરિયાની અંદર પણ ઇઝીલી સર્વાઈવ કરી શકે, એ ટાઈપ્સ ઓફ ફૂડ પણ તે મેળવી શકે, ને તે ઇન્સ્ટન્ટ ઓફ ધેર ધેમ. થેન્ક યુ.